હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ચણાના ભાવ વધશે કે ઘટશે. કેવા રહેશે ચણાના ભાવ? ચણા સાચવી રાખવા કે વેચી નાખવા? ભવિષ્યમાં ચણાની બજારમાં તેજી આવશે કે મંદી આવશે? આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં ચોક્કસ મળશે. જો ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હો અને આવી જ ખેડૂતલક્ષી માહિતી મેળવવા માગતા હો તો ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા વિડીયો ખરા ટાઈમે તમને મળતા રહે. હવે મિત્રો, આપણે મેઇન મુદ્દા પર આવીએ કે ઘણા ખેડૂત મિત્રોએ ચણા સાચવી રાખ્યા હશે અને ખેડૂત મિત્રોને આશા છે કે ચણાના ભાવ વધશે. તો શું ખરેખર ચણાના ભાવ વધશે? મિત્રો, આ બજાર છે. બજારમાં એક સમાચાર માઠા આવે તો બજાર ભાવ ઘટી પણ શકે અને એક સમાચાર સારા આવે તો બજાર ભાવ વધી પણ શકે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે ચણાના ભાવ બજારમાં શું ચાલી રહ્યા છે. મોરબીમાં જોવા જઈએ તો 826થી લઈને 930, તળાજામાં જોવા જઈએ તો 969 વધારામાં વધારે ભાવ છે, મોડાસામાં 880થી 1036, ભાવનગરમાં 897થી 1015. તો મિત્રો, આવા ભાવ બજારમાં ચાલી રહ્યા છે. તજજ્ઞો કે વેપારીનું માનવું છે કે ચણાના ભાવ વધશે, તેથી તે લોકોએ અત્યારે સંગ્રહ કરીને જે કોલ્ડ સ્ટોરેજ આવે છે ને તેમાં રાખ્યા છે ચણા. ખેડૂત મિત્રો, તમને ખબર જ હશે કે કોલ્ડ સ્ટોરેજનું ભાડું એક બોરીએ 8-9 રૂપિયા હોય છે, છતાં પણ આ ભાડું ભરીને પણ વેપારીઓએ ચણા કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યા છે. કારણ કે કોલ્ડ સ્ટોરેજમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેના કારણે પાક સચવાયેલો રહે છે અને 50 કિલોગ્રામ જે બોરી હોય છે તેનું વજન પણ વધી જાય છે, કારણ કે ભેજ લાગવાથી વજન વધી જાય છે. તો મિત્રો, ટોટલ હિસાબ કરીએ ને તો 8-9 રૂપિયા ભાડું તેમાં જ નીકળી જાય છે. આમ વેપારીઓને તો ફાયદો જ થાય છે. ખેડૂત મિત્રો, અત્યારે તો મોટાભાગના માર્કેટયાર્ડ કે પીઠા બંધ છે, કારણ કે માર્ચ મહિનાનું એન્ડિંગ છે, તેમાં બધા હિસાબો તેમને બાકી હોય છે, તે ક્લિયર કરવાના હોય છે. પરંતુ માર્કેટયાર્ડ 31 માર્ચ સુધીમાં ખુલશે ત્યારે અચાનક બધી આવક ભેગી થશે. આવક આટલી બધી થતાં ભાવ અચાનક ઘટી જાય છે. તેથી ખેડૂત મિત્રો, તમારે બજાર ભાવ સાથોસાથ આવક ઉપર ખાસ ધ્યાન દેવું જોઈએ. ક્યાં ક્યાં માર્કેટયાર્ડમાં કેટલી કેટલી આવક થઈ અને આ આવક ઉપરથી જ બજાર ભાવ નક્કી થતા હોય છે. જે અઠવાડિયામાં આવક વધુ થતી હોય ત્યારે ખેડૂત મિત્રોએ માર્કેટયાર્ડમાં વેચવા ન જવું જોઈએ. જે અઠવાડિયામાં આવક વધુ થતી હોય ને પાકોની, તે અઠવાડિયામાં ખેડૂત મિત્રોએ પાક યાર્ડમાં વેચવા ન જવું જોઈએ. જ્યારે આવક ઓછી થાય ને ત્યારે જ વેચવા જવું જોઈએ. ચણાની આવક ઓછી થશે ત્યારે તેના ભાવ 1200 સુધી પહોંચી શકે છે, તેથી આવક ઉપર ખાસ ધ્યાન દેવાનું છે. તો ખેડૂત મિત્રો, તમને તમારા પાકનો સારો ભાવ મળે તે જ અમારી આશા છે અને ખાસ જે લોકોએ ચણા વેચી નાખ્યા હોય તેમને કેટલા ભાવ મળ્યા તે કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેટલા ભાવ યાર્ડમાં ખરી રીતે ચાલી રહ્યા છે. તો આવા જ વિડીયો તમને મળતા રહેશે.